તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી સવાર સાંજના સમયે ચાલવા નીકળેલ તેમજ અન્ય કામે જતા એકલા રાહદાર યુવાનને સ્થાન બનાવી તેઓને પહેરેલ સોનાની ચેઇન સ્નેચિંગ કરી તેમજ તેઓની પાસે રહેલ રોકડ રકમ લૂંટતી આંતર જિલ્લા ગેંગના આરોપીઓ તેમજ તેમના સાગીરપણોને ગણતરીના દિવસોમાં મુદ્દામાલ સાથે સુરત તથા અમદાવાદ ખાતેથી પકડી પાડતી વડોદરા શહેર જેપી રોડ પોલીસ સ્ટેશન ટીમ. નઝીર શેખ, સ્પીડ ન્યૂઝ 17, વડોદરા. હવે ગઈ તારીખ 22/4/2021 રોજ ફરિયાદી સવારના સમયે ચાલવા નીકળ્યા હશે. એ સમયે 3 અજાણ્યા ઇસમો બાઇક ઉપર આવી અને એ ચેઇન સ્નેચિંગ કરી અને ભાગી ગયેલા. જે અનુસંધાને અહીં ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી અને અમારા પોલીસ ઇન્સ્પેક્ટર ચેતરિયા અને PSI જસાણી બંને સારી મહેનત કરી, CCTV ફૂટેજો મેળવી, મોબાઈલના લોકેશનો અને એ ટેકનિકલ સર્વેલન્સને આધારે અમને એનો બાઇક નંબર મળેલો અને એ બાઇક નંબરના આધારે અમે સુરતમાં તપાસ કરતા આ ગુનાના કામનો આરોપી કુંજલ ઉર્ફે ગોપાલ જનકભાઈ પટેલ અને કાર્તિક ભૂપતભાઈ ઠાકોર આ બંને આરોપીઓ અમને મળી આવેલા અને તેઓની ઊંડાણપૂર્વકની પૂછપરછના અંતે બંને ગુનાને કેવી રીતે અંજામ આપેલો તેઓ પણ અમને જણાવેલું અને આ ગુનાના કામે જે સોનાનો ચેન તોડી અને એને જે બે વ્યક્તિઓને વેચેલો સોનીને અને એમાં એને મદદ કરેલી એ બંને આરોપીએ પણ અમે પકડી લીધેલ છે અને ગુનાનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. હાલમાં એક આરોપી પકડવા ઉપર બાકી છે અને આગળની તપાસ ચાલુ છે. સાહેબ, આરોપીના કોઈ ગુનાહ ઇતિહાસ કોઈ હોય? હા, આ ગુનાના કામે અમે પૂછપરછ કરતા અમને બીજા વડોદરા તાલુકા પોલીસ સ્ટેશનનો એક ગુનો, ફતેગંજ પોલીસ સ્ટેશનનો એક ગુનો અને આણંદ જિલ્લાનો એક ગુનો જે બોરસદ ટાઉનનો છે. આ બીજા 4 ગુના પણ આમાંથી ડિટેક્ટ થયેલા છે. આરોપીઓની એમઓ એવી હતી કે એ લોકો બાઈક લઈને આવતા અને પહેલાં થોડું રેકી કરતા વિસ્તારમાં કે ભાઈ કોઈ એકલ દોકલ ચાલવા નીકળે છે તો પછી એનો પીછો કરી અને કોઈ હોય નહીં તો સીધું જ ચીલઝડપ કરી અને ભાગી જતા અને મોટા ભાગે આરોપીઓ સુરતથી આવતા, સુરતમાં જતા. એટલે એ લોકોનું ટાર્ગેટ એ હતું કે વડોદરા અને આણંદની આજુબાજુ ચેઇન સ્નેચિંગ કરવું અને પછી ચેઇન સ્નેચિંગ થયા પછી એ લોકો સુરત ભાગી જતા. એ જ આરોપી છે સાહેબ જે પરમ દિવસે કર્ફ્યુ દરમિયાન ફતેગંજ નિજામપુરા ડેપો પાસે જે અછડા તોડીને ભાગેલા? ના, એ હજી ન કહી શકાય, એ તપાસનો વિષય છે. એ હજી તપાસ ચાલુ છે, કહી ન શકાય.